હેલો દર્શક મિત્રો, નમસ્તે. મારી ચેનલમાં સ્વાગત છે તમારું. હું તમને ખૂબ જ સરળ અને જલ્દીથી બને એવી રેસીપી શીખવાડીશ. આપણા શરીરની વધારાની ચરબીઓ ઘટી જશે અને તેની સાથે સાથે પ્રોટીન પણ મળશે અને બધી ટાઈપના વિટામિન પણ મળશે. તો ચાલો ફટાફટ મારી ચેનલને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, જેથી તમને ખબર પડે કે મારો નવો વિડીયો આવી ગયો છે તો તમે જોઈ શકો. તમને શીખવાડીશ કાચી કેરીનું શરબત. તે કાગડા કેરી લીધી છે, સમારેલી કાગડા કેરી જ લેવાની, કેમ કે ખાટી ન હોય. અને સાકર લીધી છે, સાકર જ લેવાની, ખાંડ નહીં લેવાની, ખાંડથી કપ થાય છે. સિંધી મીઠું લીધું છે, કેરી સમારેલી, સાકર અને મીઠું, એ બધું મિક્સર જારમાં લઈ લઈએ અને ક્રશ કરી લઈએ. એક બાઉલ કેરી છે કાપેલી અને 3 ચમચી સાકર છે અને સિંધી મીઠું છે, સિંધુ મીઠું 2 ચમચી છે. એને ક્રશ કરી લઈએ. અડધો ગ્લાસ પાણી લઈએ છે. હવે તમે જોઈ શકો છો. અને ગળણીથી ગળી લઈએ. ચમચીથી એને સારી રીતે આમ પાણી ગળી લેવાનું. અત્યારે તડકા બહુ પડે છે, તો તડકા માટે આ શરબત કાચી કેરીનું બહુ સારું અને હેલ્ધી, અને તડકા ન લાગે અને લૂ માટે બહુ સારું છે. દર્શક મિત્રો, આ કાચી કેરીનું શરબત તમને જો ગમ્યું હોય તો લાઈક કરો અને શેર કરો.